નમસ્કાર મિત્રો, ઊંધિયાની સિઝન આવી રહી છે તો આજે આપણે માટલાનું ઊંધિયું બનાવીશું। આપણે બધા શાકભાજીના આવા મોટા મોટા ટુકડા કરી લઈએ। સૌપ્રથમ શક્કરિયા, રીંગણ અમે વાડીના લીધા છે, જેથી આ લાંબા રીંગણ છે। તમે બજારમાંથી રવૈયાના નાના ગોળ રીંગણ આવે છે એ વાપરજો। રીંગણને આ રીતે વચ્ચેથી કટિંગ કરી અને સાઈડમાં કાપા પાડી દેવા। રતાળું અને બટાકા, મસાલા માટે લીલા નારિયેળને ચોપ કરી લઈશું। સૌપ્રથમ આપણે મસાલા તૈયાર કરી લઈશું। ચોપ કરેલું લીલું નાળિયેર, કટિંગ કરેલા લીલા મરચાં, આદુ લસણની પેસ્ટ, લીલા ધાણા, લીલું લસણ અને મરચાંની પેસ્ટ, અજમો, જીરું, મરી પાવડર, હળદર, મીઠું અને ઊંધિયા મસાલો નાખી બધું બરાબર મિક્સ કરી લઈએ। સુરતી પાપડી અને લીલી તુવેર સિંગ ધોઈ અને આપણે એને થોડું તેલ રેડીશું। થોડો અજમો, મીઠું અને હળદર નાખી મિક્સ કરી લઈએ। હવે મસાલો તૈયાર કર્યો છે, જેને આપણે રીંગણમાં ભરી લઈશું। સુરતી પાપડીના દાણા, થોડા તુવેર દાણા, કટિંગ કરેલું શાકભાજી મસાલામાં મિક્સ કરી લઈશું। ઉપર થોડું સિંગ તેલ રેડીશું। માટલાનું ઊંધિયું બનાવવા માટે આપણે ડાંગરનું પરાળ, બદામના પાન અથવા તો દિવેલાના પાન, ત્રણમાંથી એકની જરૂર હોય છે। બદામના પાનને આ રીતે અંદર મૂકી અને બેડ બનાવી દેવો। પછી અંદર બધા શાકભાજી ભરી લઈશું। માટલાની સાઈડ ઉપર પણ પાનને મૂકવાના। મિત્રો, એક વસ્તુનું ધ્યાન રાખશો, જે શાકભાજીને બફાવામાં વધારે વાર લાગે એ શાકભાજીને આપણે પહેલાં મૂકીશું અને જે સોફ્ટ છે, જે વહેલું બફાય એવું છે, એને છેલ્લે મૂકીશું। અને આ બધા શાકભાજી ભર્યા બાદ આપણે એને આ રીતે બધા પાન મૂકી માટલાને બંધ કરી લઈશું।
માટલું બંધ કર્યા પછી આ રીતે માટીમાં એને ઊંધું મૂકી અને સાઈડ પર આપણે આવું થોડું ઘાસ મૂકી ધીમે ધીમે એને સળગાવશું. થોડું સળગી જાય પછી એને થોડું થોડું બળતણ આપવું, મોટા લાકડા મૂકવા નહીં. અને આ બધું બફાતા 30 મિનિટનો ટાઈમ લાગશે. ત્યારબાદ એને ઠંડુ થવા માટે છોડી દેવું. આજુબાજુથી આ રીતે રાખને દૂર કરી આ રીતે માટલું છતું કરી અને માટલાને સાફ કરીશું. ત્યારબાદ અંદરથી બધા પાન કાઢી લઈશું અને પછી આપણે બધા શાકભાજી કાઢીશું. એટલી સરસ મસાલાની સુગંધ આવી રહી છે. વગર પાણીથી બફાયેલું એકદમ ટેસ્ટી ઊંધિયું તૈયાર થઈ ગયું છે. માટલામાં બાફેલા ઊંધિયામાં શાકભાજીની ફ્લેવર અને મસાલાની અરોમા પણ એમની એમ રહે છે, એટલે વધારે ટેસ્ટી લાગે છે. જેમાં ઉપર આપણે થોડું સિંગ તેલ રેડી અને એને ખાવાનો સ્વાદ માનીશું. તમે એને સેવ સાથે ખાઈ શકો છો. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવામાં તમને કોઈ ફરક નહીં પડે, પણ મિત્રો અમને ઘણો ફરક પડશે. તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.